ઓમ શાંતિ. ભારત માતાની જય. 26મી જાન્યુઆરી આપણા દેશમાં રાષ્ટ્રીય પર્વ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આપ સૌને ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. અને આ સ્વતંત્રતાના 75 વર્ષ પછી જે ગૌરવભેર આપણે આ મહા ઉત્સવ ઉજવી રહ્યા છીએ, ત્યારે આ સૈનિકોની ગાથાને આપણે કેમ ભૂલી શકીએ? ઇતિહાસની અંદર જ્યારે આપણે જોઈએ છીએ તો સૈનિકોના બલિદાનથી આપણે હૃદય દ્રવી ઉઠે છે. ત્યારે મારા હૃદયની અંદર એક નાનકડું એવું શૌર્ય ગીત આપણી સમક્ષ રજૂ કરું છું. ભારત દેશનો સૈનિક, ભારત દેશનો હું સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છું. ભારત દેશનો હું એક સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છું. લડીને દેશને કાજ વધારવા શાન ચાહું છું. લડીને દેશને કાજ વધારવા શાન ચાહું છું. ત્રિરંગો છે ધ્વજ અમારો, ત્રિરંગો છે ધ્વજ અમારો, લાગે છે બહુ ન્યારો, લાગે અમને બહુ ન્યારો. લહેરાતો રહે આકાશે, લહેરાતો રહે આકાશે, અમર યાદ ચાહું છું, અમર યાદ ચાહું છું. સૈનિકો સરહદ ઉપર લડતા લડતા પણ એનું પોતાનું શૌર્ય, માતૃભૂમિ માટેનો પ્રેમ, અને એ ખરેખર આપણે યાદ કરીએ તો આવા સૈનિકોને આપણે કેમ ભૂલીએ, જેને ભારતની ધરતીને પોતાના લોહીથી લાલ બનાવી છે અને ત્યાર પછી આપણે આઝાદીને પામ્યા છીએ. તો આ લડતા લડતા પણ આ સૈનિક એવું ઈચ્છે કે લડીશ સંગ્રામ મુક્તિના, લડીશ હું સંગ્રામ મુક્તિના, ફરજ મારી હું ચૂકીશ ના, ફરજ મારી હું ચૂકીશ ના. કરીશ કુરબાની હું કાયાની, કરીશ કુરબાની હું કાયાની, મોત મીઠું ચાહું છું, મોત મીઠું ચાહું છું. ધન્યવાદ છે આવા સૈનિકોને કે જે પોતાનું તન મન ધન, પોતાનું કુટુંબ બધું મૂકીને દેશ ખાતર મોત ઈચ્છે છે, અને એ પાછું મીઠું મોત ગણે છે. કોટી કોટી હો આવા સૈનિકોને, ધન્ય હો આવા સૈનિકોને. લડતા લડતા પણ તેઓ પ્રલયની આગ 6 વર્ષે, પ્રલયની આગ 6 વર્ષે, ભલે વર્ષે અગન ગોળા. આકાશમાંથી ગમે એટલા બોમ્બ પડે, જે કંઈ થવું હોય થાય, પણ અહિંસાના અમી સિંચીને, હૃદયની અંદર તો અહિંસા છે, છતાં પણ લડવું પડે છે. કારણ કે આપણો દેશ અહિંસાને વરેલો છે, પણ લડાઈના મેદાનમાં પછી લડવું પડે છે રક્ષા ખાતર. પ્રલયની આગ 6 વર્ષે, ભલે વર્ષે અગન ગોળા, અહિંસાના અમી સિંચી બુઝાવવા આગ ચાહું છું. અહિંસાના અમી સિંચીને હું આગને બુઝાવવા ચાહું છું. મને લડવાની ઈચ્છા નથી, છતાં પણ પોતાની અંદર, દિલની અંદર એક માતૃભૂમિના રક્ષણ ખાતર જે લડી રહ્યા છે. રુધિરના લાલ રંગમાં રંગાઈ ગઈ આખી કાયા, રુધિરના લાલ રંગમાં રંગાઈ ગઈ છે કાયા. હૃદય ઝંપે છે મંત્ર શાંતિનો, હૃદય ઝંપે છે મંત્ર શાંતિનો, જગત શાંતિ ચાહું છું. લડતા લડતા ઘવાયા છે, છતાં પણ અંદરનો આત્મા તો એને એક જગતની શાંતિ ચાહવા માટે છે કે જગત શાંતિ ચાહું છું. નીચોવી રુધિર કાયાનું, નીચોવી રુધિર કાયાનું, આત્મનો પરમાટ ચાહું છું. નીચોવી રુધિર કાયાનો આત્મનો પરમાટ ચાહું છું.
જલાવી દિલનો દીવડો. હૃદયની અંદર જે એનો દીપક છે ને એ જેમ લડે છે ને એમ એનો જાગતો રહે છે, કારણ કે માતૃભૂમિ માટે એને પ્રેમ એટલો છે, એનું શૌર્ય એટલું છે. અને આ પવિત્ર દિવસ આપણે એને યાદ કરી અને સૈનિકોને વધાવીએ, એને શ્રદ્ધાંજલિ આપીએ. જલાવી દિલનો દીવડો, ગગન જબકાર ચાહું છું. અને આ દીપક છે ને એટલો પ્રજ્વલિત થાય અને આપણા દેશ ગગન જબકાર ચાહું છું, એટલે ગગનની અંદર એનો જબકારો થાય. કેવું તેનું હૃદય, અને કેટલી બધી એના હૃદયની અંદર માતૃભૂમિની ચાહના. માતૃભૂમિની આઝાદી કેરું મારે અમર ગાન ગાવું છે. માતૃભૂમિની આઝાદી કેરું મારે અમર ગાન ગાવું છે. ભારત દેશનો હું સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છું. ભારત દેશનો હું સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છું. અને લડતા લડતા પણ પોતે સંદેશો આપે છે કે સંતાનો સૌ એક બનીને રહો, સંતાનો સૌ એક બનીને રહો, સ્વતંત્રતાના શપથ સાથે. આજે જ્યારે 26મી જાન્યુઆરીનો દિવસ છે ને, ત્યારે આપણે બધાએ શપથ લેવાના છે અને સૌ એક બની અને માતૃભૂમિની આઝાદી અને રક્ષા ખાતર આપણે પણ ભલે કુરબાન થવું પડે, પણ સૌ એક બનો. ભારત દેશનો સૈનિક, હું અમર આઝાદી ચાહું છું. ભારત દેશનો સૈનિક, કે આ આઝાદી જે મળી છે ને એને અમર રાખવાની છે. અને આપ સૌનું અંદર દીવડો જગાવો અને સૌ એક બનો ને માતૃભૂમિની આઝાદીને અમર રાખવા ચાહું છું. ભારત દેશનો સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છું. ભારતમાં દેશનો સૈનિક, માતૃભૂમિનું માન ચાહું છે. ધન્ય છે આવા સૈનિકોને, મરતા મરતા પણ કેટલા સંદેશા આપે છે અને તે કેવી રીતે લડે છે અને તે કેટલું હૃદયને અંદર માતૃભૂમિ માટે થઈને બલિદાન આપે છે. એને આપણે સ્વીકારીએ અને આજના પવિત્ર દિવસે શપથ લઈએ અને આપણા ધ્વજને ગગનમાં લહેરાતો આપણે જોઈએ અને આનંદ અનુભવીએ. અને વિશ્વમાં તેનું નામ અત્યારે તો ઝળહળી રહ્યું છે અને તે અમર રહે એવું આપણે સૌ આજ ઈચ્છીએ. અને સૈનિકોની ગૌરવ ગાથાને આપણે કોટી કોટી વંદન કરીએ. જય હો સૈનિકોનું જય હો. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.